વાક્યની અંદર it has been raining cats and dogs since morning. તો ઇડિયમ એન્ડ ફ્રેઝિસની વાત આવે ને ત્યારે cats and dogs આપણે આમ ગુજરાતી સમજતા હોય પણ વાક્યમાં આનો જ્યારે પ્રયોગ થાય છે ત્યારે આપણને ધ્યાનમાં નથી હોતું કે આ શું છે, બરાબર. અને એક નવો શબ્દ સમૂહ એટલે ઘણી જગ્યાએ તમારે શબ્દ સમૂહનો પણ ઉપયોગ કરવો પડશે. ઇડિયમ એન્ડ ફ્રેઝિસનો ઉપયોગ કરશો તો તમારું લખાણ દીપી ઉઠશે, પેલું થોડું તોછડું લાગશે. હેવીલી લખશો અને કેટ્સ એન્ડ ડોગ લખશો તો પરીક્ષકને એમ થશે કે આ વિદ્યાર્થી ઘણું બધું જાણે છે, આનું સ્ટાન્ડર્ડ સામાન્ય વિદ્યાર્થી કરતા હાઈ છે, હે ને. આવા ઘણા શબ્દોનો ઉપયોગ થાય. ઘણી વાર આવું બોલવાનું આવે, પારકા એ પારકા ને પોતાના એ પોતાનું. તો આનું અંગ્રેજી આપણે શું કીધું, હે ને. અને તમને લખીને આપે પારકા એ પારકા ને પોતાના એ પોતાના, તો આપણે ભરી જેવા નથી.